સ્વાગત છે ફરી એકવાર તમારું નવો વિડીયોની અંદર। તો આજે આપણે તમને જબરદસ્ત નેમ આર્ટનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખડાવશું, જબરદસ્ત રીલ્સ નેમ વાળી તે બનાવતા શીખડાવશું ફૂલ પ્રોજેક્ટની અંદર। તો કોઈ પણ મિત્રો ચેનલ સાથે નવા હોય તો આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા શીખીએ છીએ। બસ તેના નોટિફિકેશન માટે તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જે ઘંટીનું આઇકન છે તેને દબાવી દેજો, તમને દરરોજ નવા વિડીયોની નોટિફિકેશન છે તે મળશે। તો ચાલો તમારો ટાઈમ વગેરે વગર તમને જબરદસ્ત જે નેમ આર્ટ વાળો રીલ છે તે બનાવતા શીખડાવીએ। ઓ તું ચાર દાડા ચાલ્યો એમો મોરીએ ઓવર એક્ટિંગ નથી કરી। તો તમે જે નેમ આર્ટ વાળો વિડીયો જોયો છે, એ વિડીયો બનાવવા માટે એક ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે। પ્રોજેક્ટ લેવા માટે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જશો, તમને એક લિંક મળશે ફૂલ પ્રોજેક્ટની, એના પર ક્લિક કરશો, પ્રોજેક્ટ એડ થશે। જો ન થાય કે આપણે એરર પ્રોબ્લેમમાં લાગતી હોય, તમને આવતી હોય તો નીચે કમેન્ટ કરજો, અથવા તમારા સ્ક્રીનશોટ શેર કરવો હોય તો આપણે ટેલિગ્રામની ચેનલ છે ત્યાં આગળ આવી તમે જે પ્રોબ્લેમ આવશે તેનો સ્ક્રીનશોટ શેર કરી શકશો। તો નેમ આર્ટ વિડીયો છે તો ફૂલ પ્રોજેક્ટ તમારી પાસે એડ થશે, એટલે તમારે આ રીતે ઓપન કરશે, નીચે જવાનું રહેશે, નીચે આવી તમારે આગળ જવાનું છે। અહીંયા તમને એક લાઇન દેખાય છે, લખ્યું છે અલ્પેશ, આના પર ક્લિક કરવાનું છે। અહીંયા તમારે જવાનું છે એડિટ ટેક્સની અંદર, એડિટ ટેક્સમાં આવશો, તમને આગળ નામ લખ્યું દેખાડ્યું છે, બસ આને ડિલીટ કરી દેવાનું છે। અને આ જે એરો છે આને આવી રીતે તમારા કીબોર્ડની અંદર અને એટલે કેપિટલમાં સિલેક્ટ કરી લેવાનું છે તમારે, રેડી। અને અહીંયા આગળ તમારે જે નામ લેવું હોય તે નામ બસ ખાલી ટાઈપ કરી દેવાનું છે। વિજય લખ્યું છે, રાઇટનું આઇકન છે ઉપર, આના પર ક્લિક કરી દઈશું અને આ જે બોક્સ દેખાડ્યું છે તમને, આ બોક્સ પર ક્લિક કરી અહીંયા કેમેરાનું આઇકન છે બસ આને ઓન કરી દેવાનું છે। તમારો વિડીયો છે તે બની અને કમ્પ્લીટ થઈ ગયો છે, તમારું નામ છે તે પણ અહીંયા આગળ લખાય અને તમારી સામે પ્લે થઈને આવી જશે। બાકી તમારે કાંઈ પણ અહીંયા આગળ છે શેરસાઈડ કરવાની જરૂર નહીં પડે, રેડી। આટલું કરશો તમારો વિડીયો છે તે બનીને કમ્પ્લીટ થઈ જશે। ઉપર જે શેરનું આઇકન છે આના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી આગળ તમારે ફૂલ એચડીમાં જે પણ રાખવું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા આગળ નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દેવાનું છે, તમારો વિડીયો સેવ થઈને આવી જશે, રેડી। તો વિડીયોની અંદર તમને કાંઈ પણ પ્રોબ્લેમ લાગે તો નીચે કમેન્ટ કરજો, બાકી તમારા ફ્રેન્ડ સાથે વિડીયોને શેર કરી દેજો। મળશે નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય।